નમસ્કાર, હું જીનલ ટંડેલ, શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પોરબંદર MHCM 3 માં અભ્યાસ કરીશ. આજે આપણે સમાવેશી શિક્ષણમાં યુનિટ 3 બિલ્ડિંગ ઇન્ક્લુઝિવ લર્નિંગ એન્વાયરમેન્ટમાં 3.3 શિક્ષકની ભૂમિકા વિશે વાતો કરીશું. શિક્ષકની ભૂમિકા. પ્રસ્તાવના. સમાવેશી શિક્ષણ એ તમામ વિદ્યાર્થીઓની શીખવાની જરૂરિયાતોને શ્રેષ્ઠ તથા શક્ય રીતે પૂરી કરવા માટે છે. સમાવેશી વર્ગખંડોમાં શિક્ષક પાસે કોઈપણ ભેદભાવ વિના તમામ બાળકોને આવકારવાની અપેક્ષા રાખવામાં આવે છે. વિકલાંગ બાળકો અને બિનવિકલાંગ બાળકો એકસાથે એક વર્ગમાં કે શાળામાં અભ્યાસ કરી શકે તે માટે જરૂરી એવી વ્યવસ્થાઓ કરવી જોઈએ. સમાવેશી વર્ગખંડ કે શાળામાં શિક્ષકની ભૂમિકાઓ નીચે મુજબની છે. પહેલું, બાળકને તેની ક્ષમતાનો મહત્તમ વિકાસ કરવામાં મદદ કરવો. બીજું, બાળકોને મદદ કરવા માટે કોમ્પ્યુટર, ઇન્ટરેક્ટિવ શૈક્ષણિક સોફ્ટવેર પ્રોગ્રામ અને ઓડિયો ટેપ્સ જેવા વિશિષ્ટ સાધનોનો ઉપયોગ કરવો. ત્રીજું, સમગ્ર વર્ગને સામેલ કરવા માટે મહત્તમ સંખ્યામાં પ્રવૃત્તિઓ તૈયાર કરવી. ચોથું, સતત મૂલ્યાંકન દ્વારા પ્રગતિની ચકાસણી કરવી. પાંચમું, માતા પિતા સાથે તેમના બાળકની પ્રગતિની જાણ કરવા અને ઘરે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેની તકનીકો સૂચવવા માટે માતા પિતાના સંપર્કમાં રહી કામ કરવું. છઠ્ઠું, વિકલાંગ વિદ્યાર્થીઓને વર્ગખંડમાં આવકારવા અને સહસંચાલિત કરવા માટે બિનવિકલાંગ વિદ્યાર્થીઓને તૈયાર કરવા. સાતમું, બિનવિકલાંગ અને વિકલાંગ વિદ્યાર્થીઓ વચ્ચેના સહકાર ભર્યા અને સ્નેહના સંબંધોને પ્રોત્સાહન આપવું. આઠમું, માતા પિતાનો સહયોગ વર્ગખંડમાં મેળવવા માટે તેમને બાળકોની શૈક્ષણિક પ્રક્રિયામાં સામેલ કરવા. નવમું, વિકલાંગ વિદ્યાર્થીઓના કલ્યાણ માટે કામ કરતા અન્ય વ્યવસાયિકો સાથે સંપર્કો અને જોડાણ જાળવવા. દસમું, વિકલાંગોને સામાજિક વિશ્વમાં રહેવા માટે વ્યાપક અવકાશ પૂરો પાડવો. અગિયારમું, વૈકલ્પિક શિક્ષણ વ્યૂહરચનાઓની ડિઝાઇન કરવી. બારમું, બાળકોને તેમના રોજિંદા જીવનમાં સ્વતંત્ર બનવા માટેના કાર્યો કરવા તથા સૂચનો આપવા. તેરમું, વિદ્યાર્થીઓમાં હકારાત્મક અભિગમ કેળવવો. ચૌદમું, વિદ્યાર્થીની શક્તિઓ અને નબળાઈઓને જાણવી. પંદરમું, દરેક વિદ્યાર્થી માટે યોગ્ય અને વાસ્તવિક હોય તેવા લક્ષ્યો નક્કી કરવા. સોળમું, બધાના વિકાસ અને વૃદ્ધિ માટે એકબીજાને પોતપોતાની રીતે મદદ કરતા સમાવિષ્ટ વર્ગોના વિદ્યાર્થીઓ માટે જૂથ શિક્ષણનું સહકારી અને સહયોગી વાતાવરણ ઊભું કરવા માટે મદદ કરવી અને કાર્ય કરવું. સત્તરમું, યોગ્ય અભ્યાસક્રમની રચના કરવી. અઢારમું, વિદ્યાર્થીઓની જરૂરિયાત અને ક્ષમતાઓ અનુસાર વર્ગમાં અને ઘરે કામ સોંપવું. ઓગણીસમું, વિદ્યાર્થીઓને કારકિર્દી કાઉન્સેલિંગ આપવું અથવા તેમને નિયમિત કૌશલ્યોને શીખવવામાં મદદ કરવી. વીસ, આત્મવિશ્વાસનો વિકાસ કરવો અને જીવનમાં આવતા પડકારોને પહોંચી વળવા પ્રોત્સાહિત કરવું. થેન્ક યુ.